ઝૂંપડું હોય દુબળો દેહ હોય એ ઘરમાં ગરીબી હોય જેને ગરીબી જોઈ જેને દુઃખ જોયું મારા બાપ આંધળા જેમ દમણું ધમેલું એ ખન ખન જરે પણ ઘરના એ ઘરના બૈરાવનમાં જાય તપવનમાં એ લાગે એવું દુખ્યું જીવન મારી ના જેના માથે દુઃખ ના ડુંગર ડોલી ગયા જેના માથે દુઃખ ના ડુંગર એ ડોલી ગયા નાની ઉંમરમાં જેના માથે એ ખૂબ દુઃખ પડ્યું સમય એવો હતો ને પડધરાની બજારની બાલીબા રેવા હારું સાપરું નથી રેવા હારું ઝૂંપડું નતું ભાઈ હરીના ગામમાં શેરીએ શેરીએ ડેલીએ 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 રોટલા ના બેટકા એવું કરાવી પહોળાવે ગરીબી જોઈ છે સુખ જોયું છે શેરીએ શેરીએ ડેલીએ ડેલીએ રોટલા ના ઉગરાવી આ ધીરિયો એનું પેટ ભરતો એનું પેટ ભરતો કેવું દુઃખ કવિએ કીધું છે પણ ઉદાર રહેતા બાપ અરે જેની જન્મતા હોય પણ ગણવીતી ગણવીતી અરે જેના માથે ગણી ફેરા હોય એકલ જાળવું એકલ તે દિવસ કે આજ શું મારી ના સુખિયા હોય એની હવ ખબરે હારા ના હો ધણી થાય એ ગરીબ નું કોઈ ધણી બને ગણતરી વાળા હોય હારા હોય માયા ધન દોલત વાળા હોય એના બહુ ધણી થાય પણ ગરીબ હોય દુબળા હોય નાની ઉંમર હોય માં નો હોય બાપ નો હોય કાકા કુટુંબ નો હોય જગતમાં કોઈ વાલું જાણવું હોય નહીં અને જે ગરીબ હોય એની ગણતરી થાય નહીં
કિશનભાઈ દુબળા હોય ને દુબળાની માટી કાગડા પણ નથી ખાતા. શેરીએ શેરીએ ડેલી ડેલી રોટલાના બેડકા ઉગડાવી પેટ ભરતો. થોડીક કાંઈક ઉંમર થઈ ને બે પાસ માલઢોર લઈ આમ ગામડે ગામડે સીમણી માલિકા ભજબરાની સીમણી માલિકા એકલું રખડતો હોય છે. તેથી આ પહોળા કોઈ નતું ભાઈ. હું તમારે ધીરુભાઈ ના 3 પહોળા છે ને એને કહું છું. આજ કદાચ બટકું રોટલો મળ્યો હોય તો સકલાની સૈન આમ જોઈએ એની ગરીબીનો પ્રતાપ છે. એને વનમાં એકલા એને યાહુડા પાયડા મરું કોઈ રહ્યું નહીં મરું કોઈ મરું દિવ્યાનું જગત જેની ગણતરી ન કરે ને એની ગણતરી દેવી કરે. એની ગણતરી દેવી કરે. અહીંયા બાબડા દીકરા ભાઈ દેવી પૂજવા બેઠા ને તો ધર્મની બોલી છે, દેવીની બોલી છે. આ જગ્યામાંથી દેવી બોલી હતી, મારા બાપ બાપુજીની દેવી બોલી હતી. શું મારી વસ્તી મને બાપુજીની દેવી લીધી હશે? હું તો મારા ધીરિયા પાયે મારા ધીરિયા પાયે સૌ મારા ધીરિયાના એ પાયે હું બાપુજીની દેવી. મારો ધીરિયો વનમાં રોવે મને બાપુજીની દેવી ને મને કેમ હારું લાગે મને કેમ હારું લિયાવો મારા ધીરિયા ને લિયાવો મારું દુખીયું જાણવું મનવાલું મનવાલું. વર્ષોના માંગણા વીતી ગયા તો એ ગરીબની ગણતરી મારા બાપ બાપુની દેવી કરી હતી. એલા દેવી તો છે પણ ભૂલ ક્યાંક આપણામાં હોય. ધર્મમાં ભૂલ ન હોય, દેવીમાં ફેર ન પડે. ભૂલ ક્યાંક આપણા મનખામાં પડી જાય. સંસાર વાળા મોઢાગર પણ એવું દુઃખ પડ્યું હતું. કઈ દવાખાનામાં જઈને ઉભી રહી. આ તો હજી કાલનો દાખલો. આજે ભગરીઓ જમી અને બેઠી છે, ભેહો ભાંગીને બેઠી છે. એક રોયા પરી, એક અંદરના આંહુડા. મને પણ આપણા ભાઈઓ કેટલાય મને કહેતા મને કે ભાઈ કેટલી વખત નિવૃત્તમાં આવું એટલે કહું મારા ભાઈ કિશનને પૂછવું અંદાજને મને કેમ બાબા નથી. મને કે ભાઈ જાજુ તો શું કહે પણ એમ કે એને મેળે નથી, તબિયત મેળે નથી. મારે જશોદભાઈની અહીંયા હાજરી છે, એને મને કીધું. મને કે ભાઈ હવે તો રીએ નો રીએ
શેલી ઘડી પણ એલા આ પહોળાવને દુઃખી હતું. અમારે ધીરુભાઈ દવાખાના મોરબીની અંદર હારા હારા સર્જન ડોક્ટરો દવાખાને રખડે હોય ન હોય છતાંય બાપ હાટું થઈ. કારણ કે મારી અમારો બાપ નથી, અમારું સફર છે, અમારી દેવી છે. એને અમારા હાટું એ ભૂત દુઃખ જોયા એ જા પહોળાવને મોટા કરવામાં ધીરિયા માથે બહુ દુઃખ પડ્યા. આ પહોળા એને મોટા કરવામાં બહુ દુઃખ પડ્યા. બાપ જે દવાખાનાની માલિકા જીવને એને જમને વાદ હાલતો હોય એનું ઘરનો માણા તણે પહોળા દીકરા દીકરીઓ દીકરાની વહુ ભલા માણા એ રાયદા ધાન નો ભાવે. બાપ દવાખાનાની માલિકા પડ્યો હોય જીવને જમને વાદ હાલતો હોય. અને એક વસ્તુ હાવ નક્કી છે મિત્રો, હું તો હૃદય મારા દેવી એક સમાજને કહું છું કે દેવીને કોક દીક પગે લાગજો, પણ માવતર છે ને માવતર નું દિલ કોઈ દી નહોતું ભાવતું. હા, પછી માં હોય તોય ભલે, બાપ હોય તોય ભલે, એને તમે રાજી રાખો ને, બાપની દેવી કોઈ દી તમને દુખી ન થાય. અને બાપ જ્યાં લગી બેઠો હોય ત્યાં લગી એની ખબર ન પડે, એની ગણતરી ન થાય, પણ બાપ નામનો વડલો એના વડલાનો જે સાયો જેથી પહોળા ઉપરથી વિયો જાય ને, આમાં કેટલાય એવા પહોળા આવી છે માથેથી બાપનો હાથ વિયો ગયો હોય, નો ધારા બની ગયા હોય ને, અત્યારે ટાણે ટાણે સાંભળે, પલે પલે સાંભળે. કારણ કે બેઠો હોય ને ત્યાં લગી જેના પહોળા બને એ દુઃખની ખબર પડવા દે નહીં, દુઃખની ખબર પડવા દે. ભાઈ બાપ બેઠો હોય ત્યાં લગી એના પહોળાઓને દુઃખની ખબર ન પડવા દે. તું મારા સુખ દુઃખ ના દવાખાનાની મલીબા મારે આ ધીરવા જીવને અને જમને વાદ હાલે. દવાખાનાના ફરિયાની વાલીબા બેઠા બેઠા ત્રણેય દીકરા અમારે પૂરી બેન એમની ત્રણેય દીકરીઓ આંખમાંથી લોયના એ યાહુડા આંખની માલુવા યાહુડા. કારણ કે બાપ ઈ તો બાપ છે. એનો જ્યાં લગી માથે શીતળ સાયો હોય ને, જગતનો દુઃખ રૂપી તાપ એના પહોળા માથે પડવા ન દે. આપણા કવિએ તો ત્યાં લગી કીધું છે
એવો ઘેરો વડલો ને ઘેરી સાયલો એવો ઘેરો વડલો ને ઘેરી સાયલો એવા ઘેરા કુટુંબમાં મારો એ બાપ રે સાઈડો છે મારા તો અત્યારે એના પહોળાવને ઢાંકીને બેઠો છે મારા બાપ ભાગુજીની દેવીની કેસી માડી તને જા જા જહના એ તને જા જા જહના મારા બાપ ભાગુજીની દેવી તને જા જા દવાખાનાની માલી પાસે શેની કડી સેવટે ટાઈ આમ તો નહીં થી જીવ આવી ગયો પહોળાવે કદાચ આમ સમસી પાણી દઈ દીધું છે તઈ દવાખાનાની માલી પાસે હૃદય માંડ્યા બસને મળી दुख देखाड़ना आवा दुख देखाड़ अरे એ જન્મા છે એ હદાઈ જવાના છે અહીંયા કોઈ અમર પાટો નથી પણ બઢિયા ધીરિયન કઈ થઈ જાય ને અમારું કોઈ રહી નહીં તું કિસનિયો મનીષિયો વિકાસિયો મેરી દીદી રે અમે બાપ વિનાલા નો દારા દીદી જઈશું બાપ વિનાલા યાર નો દારા દીદી हमारे दिलू हुआ ना हमारे धर्म पत्नी हमारे पूरी में दवाखाना ना खाट में थी घड़ी बार सेटी न हो जाए भूखी અને તૈરસી પોતાના ધડીના ખાટલે મીઠી बसला मोदारा बनी जायसी मना बसला बाप भी नाना बनी जायसी
દવાખાનાની માલિકા રોયા પીડી કરી રોયા પીડી રે ક્યાં ગઈ મારા બાપ માધુરી દેવી ક્યાં ગઈ તો એ અમારા દિલના ધર્મપત્ની અમારે પૂરીબેન આ કિશનીઓ મનીષીઓ વિકાસીઓ મારા બાપ બાપુની દેવીને કીધું છે મારા બાપ જીવાની દેવી મારા બાપ મોતીની દેવી મારા બાપ માધુની દેવી મારા બાપ રાયમલની દેવીને કીધું છે પડે એક ફેરે તારી જગ્યા માથે લઈ જાને એક ફેરે તારી જગ્યા માથે લઈ જા અરે એક ફેરે ધીરે તારી જગ્યા માથે લઈ જા મળે અને જોઈ લો સર્જન ડોક્ટર બની જા અમારી પાસે હૈસી નહીં હોય જગબડી અમારી પાસે નહીં હોય ને અમે અમારા બેહયદાને મૂકી ત્યાં અમારી વાલી વસ્તુ સી ભલે અમારા આગળનાને મૂકી માગી ભીખી મારા બાપ બાકુજી દેવી કુંઢોયે મને એક ફેરે મારા બાપ ને આમ જો જીવનદાન દે ને કદાચ કીધું છું મારા ધણીને એક ફેરે મને તારી જગ્યા માથે લઈ જા ને અમારી પાસે હૈસી નહીં હોય ને મળે તારા હાથું જગતમાં અમે વેસાઈ જાય છે પણ મારી આ દવાખાનાની મારી પાસે ડોક્ટરોને શું કામ ધરવાસ તું જ મને મારા બાપની આવી જો આ ઝીણી ઝીણી દીકરીઓ રોવે છે ને 5-5 7-7 વર્ષની દીકરી એને એ સમય જોયો છે અને દીકરીઓ નહીં થતું હોય મનીષભાઈ દીકરીઓ હોય ને કડોયું હોય ને જેમ દીકરાને જેમ બાપ વાળો હોય બાપને જેમ દીકરો વાળો હોય હું તો એ કહું છું દીકરા કરતા બાપને દીકરીઓ વાલી હોય અને દીકરી હોય ને એને જગતમાં જો વાલામાં વાલું હોય તો એનો બાપ હોય કાંઈક એને દુઃખ પડે ને કે હા ભલે એનો બાપ હા ભલે મિત્રો અહીંયા ત્રણેય દીકરા ત્રણેય દીકરીઓ દીકરાના દીકરીઓ નાના નાના આવા પહોળા જઈએ રોયા પરી કરતા આઈ છે ઓશિયાર આહુડા પાડતા આઈ છે ને એ ઓશિયાર રોયા ગુડું આબડી ગઈ યાર વાડા મન કિસનિયા મન મનીસિયા મન વિકાસિયા મન ભાકુજ દીવીના મન ઓશિયાર મન યાહુડ મને ઓશિયાર આહુડું મને માથું મોતીની દેવીને મને રાયમલની દેવીને મને જીવનની દેવીને મને ભાગુજીની દેવીને મને વહમું લાગે બેટા અને એક બીજો મારી વસ્તીના તો મનની ન કરી દઉં અને મારા ધીરિયાના સહસ્ત્ર કરોડો રૂવાણાની મારી બાજુ રૂવાણું ખાડું થવા દો અને જો એનો સર્જન ડોક્ટર બની અને મારા ધીરિયાની જો તૂટેલી હાથી
અને જો પાળજરાની જગ્યા માથે જો એના મુખે જો કુંડાની મહેમાની ન કરું ને તેની મને ભાગુજીની દીવીને મને ખોટ લાગી જાય. તો હવે આમ તો પાકલ જાડું પણ હું તો ઈ કહું છું અત્યારે કુંડો ભાગી અને બેઠી છે અને આ દિરિયાના 3 પહોળા બેઠા છે મને અને કદાચ એના સમય આમ જોઈ પહોળા પાઈ આવી વસતીના યાગુડા દુસરા વસતીના યાગુડા દુસરા मना किसलिया मना मनीषिया मना विकासिया बेटा मला दिरियाना बहुડા શું ઓસિયારા હુડા પાડો છો અરે ઓસિયારા તો બને ને કારણ નથી બાયુના બળ નથી માયાના બળ ક્યાં નો ધારા બસલા મના કિસલિયા મારા દિરિયાના પહોળાની જો માયા ચાલુ અને મારા દિરિયાના પહોળાની જો પલવાર મેલી જો શેટી જાય અને બેટા જો પોરે પોરે ખબરું ન લઉં ને એટલે મને બાપુજીની દીવીને મને ખોટ લાગી જાય આમ કે મળે એ જન્મ દેનારા મા બાપ તો આજ છે કાંઈ નથી આ દિરિયાના પહોળાનું માવતર તો તું છો પણ આગળ બેહો ભાગી અને બેઠી છો બાપના દીકરા છે મારી તારી વસ્તી છે તને એટલું કહીશ આ પહોળા બને ઓસિયારા બનવા દેતી ઓસિયારા બનવા તો 3 ગામના ભાઈઓ છે પણ અત્યારે તો ધીરિયાની આમ તો જો તો થોડી થોડી છે થોડી હો આ કિશનીઓ મનીષીઓ વિકાસીઓ 3 પહોળા મળે આવો સી બુડીએ ઓમ તો કરતી નહીં ઓમ તો કરતી નહીં બોલા કિશનિયા આ જગ્યામાં તમારી ધીરિયાની વસ્તી સાંભળો કદાચ મારી વાકુજીની દેવીની બોલી પ્રમાણે હાઈલા જાવ અને મારી માથું પોતીની દેવીની કીધી કરતા હો અને મારી માથી એની વસ્તી કદાચ મારી વાકુજીની દેવીની કીધી કરે બેટા અને જો આ બાળંદ્રની જગ્યા માથે આ પહોળાને જો રેઠા મેલું અને બેટા જો મારી દુબની વસ્તીની જો સોકડી જો રેઠા મેલી જો શેટી જાવ ને તેની મને વાકુજીની દેવીની મને ખોટ લાગી જાય જો મિત્રો આપણે કહ્યું દવા ખાના ખાટલે ધીરિયા પાયે જ ઉભી ધીરિયા પાયે જ ઉભી મિત્રો ઈ મારા બાપ બાપુજીની દેવીએ તૂટેલી હાઈ દઈ જમણાવને પાસા થઈ ગયા જાજા જહના મારા બાપ બાપુજીની દેવીને મારા બાપ ભાણની દેવીને મારા બાપ જીવાની દેવીને મારા બાપ મોતીની દેવીને આ જગ્યા માથે મારા બાપ માધુની થોડી મોડી સાંભળો મારી વસ્તી આ સમયે જમીને બેઠી છું
એ કુંડો ભાંગીને બેઠી છે મારી વસ્તી પાસે છે નથી હું જાણું છું પણ બેટા એક દી મારી વસ્તીની ભૂખ ભાંગી દઉં મારી વસ્તીની ભૂખ ભાંગી દઉં આ ગુંડો ખાઈ મને અમીના ઓડકાર આવ્યા પણ જો મારી વસ્તીની જો ભૂખ ન ભાંગી દઉં અને બેટા જો મારી વસ્તીના મનના માટલા પૂરા કરી અને એક દિવસ જગતની માલિકા મારા ધીરિયાની ગરીબી મારા ધીરિયાના પહોળા બેટા જો આ દુબરું પાણી જગતમાં હબર કરી અને ગરીબના ભાગ લેવું દેવી આવી જો જગતને દેખાડો નહીં ને તેથી મને ભાગોજીની દેવી મને ખોટ લાગી જાય ભાઈ એટલે મિત્રો આ જયારે આવો ભાઈઓનો ભાવ